તો તને હું કહું છું એટલે મેં કઈ ઘરાણું આમાં રાખ્યું નથી અને નળિયા તોડીને કોક લઈ ગયું હોય તો તમે ક્યાં રાખ્યું છે? તમારા મૈરા પેલા કેતા તો જાઓ. એટલે વાડીએ મેં મૂક્યું છે. આપણી ટીમને પૂરું જાન દેવાનું કોઈ પણ હાથમાં લીધું એટલે ઓપરેશન બરાબર થવું જોઈએ. કારણ કે અત્યારે મર્ડરનો કેસ બહુ વધતો જાય છે અને આપણે જે કામ હાથમાં લીધું, જે કેસ લીધો, એક કેસ એવો નથી બન્યો કે સોલિડ ન જેવો એવો, બરાબર છે? એટલે ખાસ કરી આડી નજરે ત્રાહી નજરે બધું જોતું રહેવાનું, જાણતું રહેવાનું, આપણું કામ જ એ છે. આજુબાજુમાં જોવો સબૂત નથી. એક મારી છે કે બે મારું? શું કામ થી આવ્યો છો તારે? અત્યારે માર્યું નતું? ના ના. હજુ કે છો એમ? લે તો ઈ હાઈ, લે તો હાઈ. અત્યાર તો એક ભેગું મરી જાય એવું જ લાગે છે. ખબર તો ડાંગ્યો લા આયા સર. મને નથી લાગતું કે આ અત્યાર રહી છે. ઓ વજનદાર છે, એક ભેગું તો મરી જ જાય ને કોઈ પણ. અત્યારે માર્યું નથી? ના ના. ત્યાં શું કામમાં આવે? ફાળા સરાવવામાં વાળીના. ઓ પાળા ચડાવતો હતો? હા. હાલ નીકળ તારું લઈ જા, અમે કેસ ની જાણકારી લઈ લઈ. તે મેર્યું નથી ને? મારું નામ ખા છે. જા માણા બીજ ગયો છે, બીજું કઈ છે નહીં. સર હવે હું ચેક કર લો. હવે તપાસ જરાક કરો. હા એ છે સર. તપાસ કરો, તપાસ કરો, જલ્દી જલ્દી કરો, જલ્દી જલ્દી ફાટ. સાહેબ હા, આ લાકડું મળ્યું છે. હા અંતિમ જ મર્ડર કરેલ છે. જોયો લાક? હા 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 હે. હા આલે લાશને પોસ્ટ મારવા જવા દો. આ લાકડું હાંચીને રાખજો, બીજું કઈ સબૂત મળે તો જો. ભૂખ લાગી છે.
જ્યારે કામનું ઓપરેશન આલતું હોય ત્યારે ખાવાની વાત નહીં, કામ ટાણે કામ, ખાવાનું ટાણે ખાવાનું. મને કે કે કરે કે ભૂખ લાગી છે સાહેબ. શાંતિ રહે. તારે અમારી ભેગું નોકરી કરવું હોય ને તો અમે ભિખારી ચા ઉધી રહેવાનું, નકર કેટરિસ માં આવી જા નોકરી કરવા, જ્યાં ઘડીએ ઘડીએ ખાવા મળે. કેટરિસ વાળા ભેગું સર તમે ગરમ થવા માં આપડે કેસ સોલ્વ કરવાનો છે. કેસ સોલ્વ કરવાનો છે પણ આખા ખેડ ઉજવા દેતા હોય. હવે એક કામ કરો, આધાર કાર્ડ ઉપર આ ગરધણીને આપણે બોલાવી, એને પૂછપરછ કરી, બરાબર છે? એટલે આગળ કેસ સોલ્વ થઈ જાય, સમજાઈ ગયું? હા. અને ઓલું લાકડું અને એને એ બધું લેબોરેટરીમાં, અને આને પણ આપણે શોરૂમમાં લઈ લો. એટલે ક્યાં આપણે સર? શોરૂમમાં નહીં, લેબોરેટરીમાં. હા, લેબોરેટરીમાં, લેબોરેટરીમાં લઈ જાઓ. હાલો સાહેબ, આને વાત વાતમાં જ્યારે કામનું ઓપરેશન હાલે ત્યારે તને શું લાગે? સાહેબ બહુ લાગી છે. ભલે લાગી, નોકરીનો સવાલ છે. આઈના ઉપર હે, સમજણ પડી? હા હા સાહેબ. હાલો અહીંથી ઉપાડો, હાલો હાલો ઉપાડો, લાય હાલે લાકડું લાવ, હાલો ઉપાડો, લાવ આપ ઉપાડો, હાલો શોરૂમમાં લઈ જાઓ. હા, મળ્યા જેવું મળું થઈ ગયું છે. ઇગલે, હું આના રિપોર્ટ આવ્યા છે, કાંઈ હું બતાવેશ? આત્મહત્યા કરેલ છે કે પછી મર્ડર થયેલું છે? સર પોસ્ટમોર્ટમ તો કમ્પ્લીટ જ છે, પણ અને આત્મહત્યા તો નથી, ફાઇનલી મર્ડર જ છે. કેમ કે એને ને પેલા માથામાં માર્યું છે જોરથી, કાકા ભાયરી વસ્તુ હોય ને એનથી, અને ગળા ટૂંકો દીધેલો છે. કેમ મને લાગે તો છે મર્ડર જ છે. આ પોસ્ટમ કર્યું ત્યારે બોડી હલી હતી? પોસ્ટમોર્ટમ કરી દી, બોડી થોડી હલે. ઓ હા, બોડી નો હલે. હા બરાબર છે. અને સબૂતમાં એક ચપ્પલ છે અને એક આધાર કાર્ડ, બે જ વસ્તુ મળી છે. બીજું હા, ઈ તો વાંધો નહીં. ચપ્પલ ની જો લેબોરેટરી ક્રિયામાં હું આવ્યો. એક સેકન્ડ હું લેતી આવું સર. સર આ ચપ્પલ કોનું નો? આ ચપ્પલ? બરાબર છે. આવે આપડી ટીમ આવી આવી ગઈ સર. મુજરીમ મોકલે પર આમ કોણ છે? હું બોલાયો મને આ કેમ એટલા બધા આજકા મારે પી ની ગયો ને? ના ના સર, પીતો નથી કાઈ. મે અમે પકડી લેવા આવી બે હડબડા લઈ. હું કામ છે મારે, અમે સીઆઈડી છે, બરાબર છે? ઓ ભાઈ, એમ સભ્યતાથી પકડાય? સભ્યતાથી પકડવાનો તને? હા હું આગળ ખબર પડી જાય હું છે. શાંતિ રાખો, મારી વાત સાંભળો. મને રોટલા કોણ ઘડી દેશે? રોટલા ઘડવાનો ઈ પ્રશ્ન તમારો છે, આયા છે અમારો પ્રશ્ન હલ કરવાનો. રોન બંધ કરો. હવે મને આ ઉંમરે બૈરું નહીં મળે. તો આશા પાતળું ગોતી લેવાનું હોય મારી વાત ગોતી દેજો સાહેબ. હું તમને કહું છું, હા આય ઉપર કીધો પોસ્ટ ભાઈ મને મુકિલ હોય ગઈ તને શરમ. તો તું જો અટકા જાંબી દાજી આપની પોકી હોય સાલે મને રે સર. મને પૂછું ને તું મરી ગઈ હોય ગઈ ભારે કરી કાળો કેર થઈ ગયો સાહેબ. કાળ પડી ગયો મારી માથે. હળવા થઈ જાઓ અને રોવો માં અમે જી પૂછી ને વાદળા નો ડુંગર ઉડી ચાચી રહ્યા એના ઘરે જી હેલો આવતો હતો. તે તો મને પૂછ્યું વાત તો હારું તું મારે જાવું છે મરી જાવું છે. મને પૂછ્યા કે સાહેબ મરી તારો બાપ બહાર ગામ છોડી ગઈ મરી ગઈ છે બહાર ગામ જાય તો તને પૂછે સાનો માનો રે. હું ઈ જ કહું સાહેબ મરી ગઈ. સર આપણે મુજરીમ ગોતવાનો હે ને પ્રશ્ન પૂછો.
अबे आ तारा घरना हां मारा घरना साहब तारा घरना से हां आना घरना अला आना घरना मारा घरना साहब तुमने आनी नहीं ये ने बात तो हां भाई आ तारा घरना हां आ धंधो हूं करता એટલે કામ હું કરતા બસ ઘરે રહેતા અને આડો ઘરનું કામ કરતા બસ સાહેબ એટલી ખબર બસ મારા ભાઈને મને ખબર હોય હું કામ આડો પાડો આરે બાધેલા હતા આડો પાડો આરે ઝઘડો હતો કાઈ નહીં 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 થાંભલા કોણ ઉટકતો થાંભલા મારા ઘરના ઉટકતા હોય એ હાબુવાળા હાથ હતા ના સર હાબુવાળા હાથ હતા આનો મર્ડર થયેલું છે અને મર્ડર તે કર્યું છે સાહેબ મારા ઘરના ને હું મારી નાખું એ વાત ક્યાંય બને નહીં સાહેબ પણ અમને બેન તમારી ઉપર છે હે મારી માતા તમ વેમ રાખશો નહીં પોતાને બહેરું અને હું મારી નાખું આ વાત સાહેબ બને જ નહીં તો તમારે આ મરી કેમ જાય એનો કાઈ તમને કાઈ આમ અનુભવ એમ એક બે વાર કાઈ ભરવાની કોશિશ કરી આજકાલ તો હાસીન કેન્ડી જા હવે આમાં તો સાહેબ મને કાઈ ઉઠતું નથી મરી ગઈ એટલી મને ખબર છે મરી ગઈ તી તો આમો હતો હે બળ પકડજો તમાર ઘરે કોઈ બાજી હતું કોઈ એવું માણા આવ્યું તું મને મગજમાં એવું આવે છે રગલો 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 ઈ કોણ રગલો ઈ કોણ માણા ઈ પોઈન્ટ વિચાર્યા દેવો છે ઈ તમારે શું થઈ આ રગલો ક્યાં મળે એ રખલો મને હું ખબર હોય ક્યાંય રખડતો હોય ક્યાંય ગયો હોય રખલો ને મેં પહેલો હતો ખાતા પીતા આવતા ખાતા પહેલો હતો હા હું ખાતા રોટલા સાહેબ બીજું હું ખાય ખાણો માનો રે જઈ માઇન્ડ કે સોલ ખાવાની તૈયારી થાય તારે જમવાની તૈયારી થાય તો એ ખાવા જાય પણ સાહેબ મને હવાની ભૂખ લાગી ખાધું નથી મેં હવારમાં શાંતિ રાખ હું ખાઉં તારે કે સોલ થાય સાહેબ છોટુ તો શાંતિ રે ખતી આ સાહેબ નો મગજ ગરમ છે અને ખવરાવી નતો લાવ્યો ના સાહેબ હે ના ભઈ કે સાહેબ બરાબર જામે મામલો મેદાને પડ્યો હોય તે તને ખાવાનું હાંભરે ભૂખ લાગી એમાં શું કરું આપડું આલે ને બુલડોઝર બે ગાંઠિયા ખડા દોરે છે સાહેબ સાના બનાર્યો સાહેબ કોઈ સાનો માનો રે તમારે જે પ્રશ્ન પૂછવો હોય પૂછો મે છૂટાઈ દે કાઠિયારી આવે મારી વાત તમારે જે પૂછવો હોય પછી મને પૂછો પણ સાહેબ મને બહુ સિરિયલ છે એ હું સિરિયલ એક મિનિટ દાદા તમારે સંડાસ જાવું સાહેબ પછી જે પૂછવો પૂછો મને એકને ખાવા જાવું એકને સંડાસ જાવું આ મારે કેસ સોલ્વ કરવો કે તમે હળવારીઓ હું પૂછું હળવા હું રે અને પેલા બે છે નળવો કરતા હો હાલો ચાઉથી રગલાનું કક કરી હાલે હાલો જા અને પીસોલી મુકતા પણ આતો નહીં સાહેબ તું જા અહીંયા વાતાવરણ ખરાબ કરી અને લઈ જા મારું બૈરું આય તમે તેને લેતો જા સર સર હું તમને ખાલી હું તમને શું કહું છું આપણે હે ને મેઈન પોઈન્ટ તો રગલો છે હવે રગલા ને ગોતો જો હે હા હવે આપણે રગલા ને ગોતી એક કામ કરો આપણી ટીમ ની તૈયારી કરો અને રગલો ક્યાં મળે બરાબર છે અને એવું લાગે તો એક તો ખબરીલાલ ને ગોતી લેવું હા પણ બાકી રગલા ને પકડે પાર આ કેસ જ્યારે રગલો ભેગો થાય પકડાય ત્યારે જ આ કેસ નો નિકાલ આવશે ક્યાં સુધી ની ઓલા ક્યાં ગયા હળવા થવા ગયા કે ઓલા બાપા ને લઈ ગયા છે છટકી નો જાય જા એક તો તારી ઘરના ની લાશ પડી ને તને ગડબડ થાય હું કરું સાહેબ એમાં થોડું હાલે છે તમે હોય તો તમારે જવું પડે હા હું કહું છું હવે આ બાપા ને હે ને મોકલી દીધો અત્યારે ઘરે હવે આપણે જરૂર પડશે ને તે બોલાવશે નકામા નું હવે હું તને શું કહું હું જ્યારે અમારી ટીમ પાછી બોલાવવા આવે અને જ્યારે આગળ થઈ જાય અને ઘરે બાથરૂમ કરીને આવીએ સાહેબ પણ હજુ કઈ કઈ મારામાં ગુનો નથી કઈ નથી મારો હો હું તમે એ અમે છે ને દુખાવો છે એક્સિડન્ટ નો એક્સિડન્ટ નો દુખાવો છે એલા ઘણા વાર આ કેસ સોલ સાવા દે એટલે તારી પણ દવા અમે આપશું હો હાલો મે બહેરા લેતો જાઉં બહેરા નથી લઈને જવાનું
તારી માં જીવે છે કરવાનું છે આ જીવે છે અને તારે ખાલી ઘેરે થી અગરબત્તિ જ કરવાની છે એમને આયને ક્યાં હુરી પડ્યું રહે આ ઈ પડ્યું રહે જાઉદ્યાનો સુકાદો નહીં આવે ને ચાઉદી પડ્યું રહે અમે એનું બહુ ધ્યાન રાખ સાહેબ માં આ કાંઠ માં હાથ નો રાખજો સાહેબ માએ રાખવી આલે આને મુચ્યા ઉતાવ હાલો આયા મને દુખાવો છે આલે સીધો ઉયો ગઈ છે અરે આને લઈ જાવ અલે એને મૂકીને તોય એ તોય રે હા બોલો સાહેબ આપણે રગલાને પકડવાનો છે વાંધો નહીં સાહેબ પકડી કાઢ બરાબર છે હા બસ એ આમાં ટીંગલો કે મે નથી કર્યું મર્ડર હવે આ રગલાને પકડવો આમાં કેટલી કાક તો ગડબડ ગમે એ કાક છે આવી ગયો સાહેબ આવી ગયો હવે આપણે રગલાને પકડવાનો છે હાલો ટીમ તૈયાર છે હા સાહેબ બરાબર છે રગલો હાથમાંથી છટકવો ન જોઈ ચાલો ચાલો ડેડ બોડી હું માણસોને કહી દઉં અંદર મૂકી દે આ અંદર મુકાવી જો ચાલો બરાબર દિમાગ થી કલ થી બળ થી કામ નહીં લેતા વાંધો નહીં સાહેબ આ દુખતી પર ઓ આ જગ્યા પરથી આપણે લાઈટ લીધી હતી ને હા સાહેબ હા બરાબર છે હવે એક નખ જેટલી વસ્તુ ભૂલાવી ન જઈ બધી એક થી એક તપાસ કરો ચાલો અહીંયા આ કોનું પગલું છે આ હગડ કોના છે આ માય હા હા સર ઓય અહીં તો ખબર હે બરાબર એક એક મિનિટ ઓલી વિમલ વિમલ હોય તો આઈ ને એક છે ની વિમલ મારી હલા કેસ માં કાં લઈ જો તું હી તો લાય પાછી વિમલ ની કરતો હવે કોટો ઉતરી ગયો એક વિમલ દે એટલે ચાર થઈ જાય તો દુકાને લેતો આવતો હતો મારી આગળ માંગે છો એટલે તું વિમલ લઈને કઈ પણ નથી દે મારે વિમલ છે ની આયા માંગે છો ભિખારી જેમ આયા વિમલ આ કોઈને કેસ ને શું કહો બોલા નો થાય આ તમે હું આદરી છે વિમલ માંગે છે મારી આગળ દુકાન વાળો હોય તમે આયા વિમલ ખાવા આવ્યા કે કેસ સોલ્વ કરવા આવ્યા કેસ સોલ્વ કરવા છે હે શાંતિ થી ઉભા રહો અને આ બધી વસ્તુ તપાસ કરો વાંધો ને સાહેબ કાઈ એટલે અહીંયા ફોટો ઉતરી ગયો એટલે વિમલ ખાવા માંગી હતી હા એકદમ શાંતિ થી બધી વસ્તુ તપાસ કરો વાંધો ને સાહેબ આવો કરે એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક વેત ને ચાર આંગળ બરાબર આનો હગડી છે આની ધૂળ લઈ લે સાહેબ પાંદડું મળ્યું આ સાહેબ મને મળ્યું લાવો તમારા બાપ આ સબૂત ગણાય આ સારી પાસે ઝાડ છે આ પાંદડા નો હોય તો હું અહીંયા હોય હે તમને એ માટે તમને કાઈ ખબર પડે કે નહીં એક મિનિટ એક મિનિટ એટલે નથી એમ કહું છું મારી આગળ આ એના હાડી નો ટુકડો છે હા બરાબર છે હા આ ગમે જોટા જોટી થી હોય અને ખાસ કરીને તો અહીંયા કોઈ એનો અંગત નો માણા હોય તો જ એના ભેગા અહીંયા આવે કારણ કે નકર અહીંયા કોણ આવે સુમસાન જગ્યા છે હો સુમસાન જગ્યા છે અને પેકર પેટડી લાવ સાહેબ ખાધી વિમલ તમે ના સાહેબ મારી આગળ માંગે છે મારી આગળ ક્યાં વિમલ હોય દુકાન વાળો થોડો શું તમે પાસે પડી છે અહીંયા મારી પાસે હોય અને તમે અહીંયા વિમલ ખાવા આવ્યા છો હે આપણે કેસ સોલ્વ કરવાનો છે હાથમાં બીડું ઝડપું એ લેવાનું હોય કામ કરવાનું હોય પેલા બરાબર છે હવે આ રગલાને ગોચ્યું ચા સર હવે મેન તો તમારો મગજ કઈ કામ કરે છે હું તમને શું કહું સર આપણે મેન હે ને હવે રગલાને જ ગોતી આપણે જગ્યા તો હંદી છાનબીન કરી લીધી છે જગ્યા તો રેડી છે આપડા માટે હા અને આ આપણે જી સબૂત મેળવી હું ભેગું તો કરી લીધું છે બરાબર છે હવે મેન તો રગલાને જ પકડવાનો રહ્યો ને હે સર સાચી વાત રગલો આક તો લોસો ગમે ઈ છે ગગલી નકર આમ હોય નહીં તમારો મગજ બેનો કામ કરે છે સાહેબ રગલો છે ને ઈ છે ને ખાવાનો બહુ શોખીન છે એટલે ગમે ના હોટલે ફરતો છે ગાંઠિયા લાડવા ખાતો છે સાહેબ હા સર ખાવાનો તો તમે શોખીન છો એક કામ કરો તો આ ટીમ હારે બરાબર છે રગલાને ગમે હોટલમાં હોય અથવા તો ગેસ્ટ હાઉસમાં હોય અથવા તો ઘેરે હોય અથવા તો નદી નાળામાં પડ્યો હોય બાથરૂમમાં હોય ગમે ત્યાંથી મારે 24 કલાકમાં રગલો જોઈએ હા સર વાંધો છે બરાબર આ જવાબદારી તમારી રહે મને તમારા પર વિશ્વાસ છે જેમ હું કેસ સોલ્વ કરું એમ તમે પણ કેસ સોલ્વ કરો છો બરાબર છે હારી હારે રહી રહી અને તમને પણ થોડી હિંમત આવી ગઈ છે બરાબર સાચી વાત બોલો ખોટી વાત ના સર સાચી વાત હાલો આપણી ટીમને તૈયાર કરો
રગલાની પાસે જવાનું છે. સબૂત બધી વસ્તુ લઈ લીધી ને? હા સર, સબૂત બધું લઈ લીધું છે. હાલો હું તમને બોલો, એક મિનિટ સર. હા બોલો. ઓલા બાપા, હા ટેલા બાપા ને, હા એની કઈ જરૂર તો નહીં પડે ને આમાં? તમારે એની શું જરૂર પડે? ઈ તમારે એની જરૂર શું પડે? એને એમ જ કીધું તું કે હે ને આજી રગલો અને એની જે આ ઘરવાળી છે કે સોલ કરવા માટે એની જરૂર. હા બરાબર, હું સમજો કે તમારે ટીહલા બાબાની હું જરૂર પડે. હાલો વાંધો નહીં, કોઈ વાંધો નહીં, થઈ જાય બધું. હાલો હાલો, ઓકે. એક મિનિટ સર, અત્યારે તો મેઈન રગલાને અમે ગોતી આવી ને. હા મેઈન રગલાને ગોતો તમે, બરાબર છે? ગમે ત્યાંથી ગોતો. હા વાંધો નહીં, કાક તો ગમે લોસો છે ન કર, એટલો બધો કેસમાં વાર ન લે. ગમે કા રગલો હોય અને કા ટીહલો હોય, બાકી શીતલ નો મર્ડર કર્યો. શીતલ ને તેજ મારી. શીતલ મરી ગઈ સર. બધી દવા અમારી પાસે છે. આગળ તારી શીતલ કેમ મરી? હું સાહેબ, તમે પ્રેમ કરતા હોય ને તમે મારો સાહેબ. હે તેને પ્રેમ કરતો? હા એટલે તે મારી નાખી. આના હાથ માં ના સાહેબ ના. હાલો ભાઈ રિમાન્ડ લો. અરે સાહેબ મેં શીતલ ને મારી. અરે સાહેબ મને ખબર હતી ત્યારે જરા પણ દયા નો આવી. પણ સાહેબ મને ખબર હતી ત્યારે પડી ગઉ છું. હાય આ શું બોલતો? અને જાઉદી ન માને ચાઉદી રિમોટ ચાલુ રાખ. અરે સાહેબ મને નથી, અરે સાહેબ મને નથી ખબર, કઉ છું સાહેબ. હા સાહેબ મને નથી ખબર. ઓય ઓય શીતલ ને નથી મારી. બરાબર રિપોર્ટ લીધો? હા બરાબર. ચપલું કાઢો. એક તો કાઢતો સાહેબ. આનું તો 9 નંબર છે. હા સાહેબ પકડો તો. આ ઉપર. હા સાહેબ. આ શું બોલી જા? અરે સાહેબ મેં આ શું બોલી જા? નકર તારી દાઢી ખેંચી નાખવામાં આવે. અરે સાહેબ મેં નથી મારી, હું મારા પ્રેમ કરવા વાળી મારી શીતલ. પ્રેમ નો દીકરો થામા, પેલા દાઢું કરાવી લે. આ નીંગલી જુ. હે સાહેબ. આય તેલો જોવામાં કેટલો લાગતો તો? માઠીઓ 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 સાહેબ. તેલાન બોલાવો. વાંધો નહીં સાહેબ. હાલો સાહેબ મને ખોલો. અલા સપાલ તારો નહીં જાઉદી આવ કેસનો સુકાદો ના આવે ક્યાં સુધી આયા જવા નહીં મળે. અલે જાઓ એ આપણી ટીમ ને લઈ અને જાઓ તીલાન લઈ આવો. ગગલી ગગલી કાક તો મુસીબત છે જ ગમે. અહીંયા આ માનતો નથી પણ હકીકત તે મારી કે નથી મારી? અરે સાહેબ નથી મારી. મારે કેટલી વાર કેવું તમે તમારો પ્રેમ કરો વાળી મારો સાહેબ. તેને પ્રેમ કરતો? હા પ્રેમ કરતો સાહેબ. તો તને ખબર હતી એના લગ્ન થઈ ગયા તો હું કામ પ્રેમ કરતો? અરે સાહેબ લગ્ન થઈ ગયા પણ એ પહેલાનો પ્રેમ કરતો એને. એમ? હા સાહેબ. એ તને પ્રેમ કરતી? એ મને પ્રેમ કરતી. તો હું કામ મારી? અરે મેં નથી મારી સાહેબ. તે મારી જ નથી? ના ના. પ્રેમ નો દીકરો છો, આ દાઢું નીકળી ગયું, દાઢું કરાવી લે. હે તને મારી ને કઈ હાથમાં આવ્યું? અરે સાહેબ મેં નથી મારી, કઉ નથી મારી. સીધો બરા સીધો જ છું. નંબર જો કેટલા છે?
ઊંઘી જો પેલા સર કીધો વરે સર હા આપણા સબૂત પ્રમાણે આના સાત નંબર જ છે સાત નંબર ને આ તો પેલા આપણે જે લેબોરેટરી સાત નંબર નું છે ને હા અને નવ નંબર છે હવે પહેરાવવાને સાહેબ જોજો સો નંબર નથી ને ના હાથ છે એ આગળ ખબર પડી જાય તારા નંબર ને ફટાફટ ડાયરી માં આવશે હો એમ હા અને આને છૂટો કરી બહુ મજા આવી કા છૂટો કરીને મને શું છે પણ તમે વાતો કરો તો હું લેવા બાંધો મદદ કરાવું ના ચોપ તો અહીં ઉપર અડક પાડી સાહેબ હું લેવા બાંધો જેમ તારે તૈયારી માં ઉભો રહે હું ઉભો રહે આ બાંબો હું લીધો હે હું બાંબો લીધો અને અંતી ધૂપ દેવાનો છે એ મારા નથી વાળ કપાવા લઈ લે હાથ લઈ પોતે કરશો હે આની સર્વિસ તમે પોતે કરશો હા હું પોતે કરી કેમ મારી વખતે બે બીજા મુકાતા ને એટલે હા ઈ બીજા આવે અલે આ જા સુધી ગુનો કબૂલ ન કરે ત્યાં સુધી બંધ ન થતા ધમધમાવો હારી પડ્યો આ હું સાહેબ પણ આ હું તમે ધમધમાવો આસુ બોલે કે ઓ બાપા પગ ભાઈજી રાખો બોલ હુકમ જીતલ ને મારી શરૂ રાખો તમે શરૂ રાખો ઓ બાપા જીતલ ને મારો સાહેબ મારી વહુ ને હું મારી નાખું કેમ માન્યા માવે મારી વહુ ને હું ખૂન કરું મર્ડર કરું તમને એવું લાગે તો મારી વાત સાંભળ હવે તારો ગુનો બધો હામો આવી ગયો આ તારો સબૂત આ તારા હગડ ન્યા તારી લેબોરેટરી થઈ આયા પણ લેબોરેટરી થઈ તો આજ બૂટ નું માપ આવે છે અને ઈ જ નંબર ના તે બૂટ પહેર્યા છે હાય અને સર્વિસ કરો એવો તો નંબર તો કેટલા હોય સાહેબ સર્વિસ કરી રાખો જાવતી હું ના એ સાહેબ મને સોડી મૂકો સાહેબ ઓય બાપા આવા ઓય મારી ઓય મર્ડર નથી થાય તમારી વહુ નું તમે મર્ડર કરો મારી વહુ નું હું પાડોહી નું મર્ડર ન કરું સાહેબ પણ મારે આ સાહેબ બોલી જાઉં છું આથી જેવો આવ્યો મારો બોલવું પડશે બોલ સાહેબ આ મારી વહુ નું ખૂન મેં કર્યું છે મર્ડર મેં કર્યું છે મારી જીતલી નું ખૂન મેં કર્યું છે અને અમારી શાંતિ રાખ શાંતિ રાખ આ અમે અહીંયા ખાલી ચોક ના પૂતળા નથી કુતિયાને ઝાલો ના મને મારી નાખશે સાહેબ મારી જીતલી નું ખૂન કરી નાખ્યું શાંતિ રાખ મેં સુધા દેવ જ બેઠા છી બેઠો ભઈ જા બેઠો ભઈ જા ભઈ બેઠો હું કામ તે મારી મર્ડર હું લેવા કર્યું હું ધીમી બોલ વાઈડ હાંફળે વાઈડ નો કાંટો હાંફળે અને મારી પાસે એટલો બધો ખજાનો મિલકત એટલી છે ને તું ગાડી બાંધું તું ઉપાડી નો એ ઈ બધું સમજાઈ ગયો હવે વાડી નો ખૂણો આવી ગયો હવે ક્યાં છે તમારી મિલકત હાલ હાલ તને મિલકત બતાવું હાલ જો આ વાડી આવી ગઈ વાડી નો ખૂણો આવી ગયો તો મને ખબર જ છે વાડી એ ખૂણો આવ્યો એટલે આપણી વાડી જ કહેવાય હાથ પેઢી ખૂટે નહી તો આખી વીસી ગયા પછી લઈ આવો હવે આ તો જાણે મરી જાય
આ માની નહી એટલે મારા પગલા ભરવા પડ્યા ને. હવે બધો છે ને આ આરોપ બધો રખલા માથે આવશે. હું બસી જઈ પકડશે તો રખલા ને પકડશે. હવે હું નીકળી જઉં પોસા ભારે. કોઈ ભાવકૂપ નથી ને, ને ખસકાવા દે. પેલા છે ને આ માનતા ના હોય કે ગમી હોય કર બાકી હોય એ પેલા કરાવી નાખજે અને વ્યવસ્થિત રખડજે અને તને અંદર કરી દે સાહેબ. હાય અને પેલા તો ગાતા છે ને બૈરું મરી ગયો ને મને હું લેવા પૂરો છો. બૈરું ને અમે માર્યું કે તે માર્યું? મેં માર્યું સાહેબ. હા તું હે ને મુજરિમ. ક્યાં મુજરિમ સમજી ગયા? તને શેલ માં કુરવત પડે અમારે. અરે લોજો લગર હણિયા. અરે ઈ મુજરિમ કહેવાય? મેં કીધું કીધું એને મેં મુજરિમ છે સાહેબ. ફને આને દાદા એટલે આ મુજરિમ ના પીઓ.